ધોળા જંકશન નામ તો સાંભળ્યું ને, ધોળા જંકશન ઢસાની બાજુમાં ધોળા જંકશન મારે છે, ભાવનગર પાસે ધોળા જંકશન. ધનો પટેલ કરી અને પરમ બ્રહ્મ પરમાત્માનો ભક્ત નામ ધનો વાવણી કરવા જાય અને એમાં એક ગરીબ માણસ સામો દેડ્યો અને એટલું કીધું કે ધના ભગત, હું તમારે ઘીરે જતો હતો કે કેમ કે મારા ખેતરમાં વાવ્યા દેવું કાંઈ નથી, એટલે પોતા પાસે જે કંઈ બિયારણ હતું ને એ દઈ દીધું, ક્યાલે જા વાવી લે. હવે વિચાર કર્યો કે દઈ તો દીધું, હવે હું શું વાવે, અને નહીં વાવું તો દુનિયા એમ કે ભગતરો થઈ ગયો, ખેતર રહી ગયું કોરું. હેલો જાણ વિચાર કરતો થાય, હું વાવું હું વાવું હું વાવું હું વાવું. મિત્રો બની ગયેલી સત્ય ઘટના છે, રસ્તાની માલિકો નદી આવી, નદીની માલિકોથી રેતી ભરી, રેતી ભરી અને ગણે પરમેહર કરી અને મીઠી માંડી હોઈની માથે. સાહેબ યાદ રાખજો, દાતા હોય ને ત્યાં ઓઈણી મંડાય. તમે તો સમાજના પ્રમુખ છો એટલે મારી વાત તમારે વહારવા દોહરાવા થાય. દાતા હોય ને ત્યાં ઓઈણી મંડાય, દંતાળના હોય એને દાતા કહેવાય, સમાજને માટે ધન વાપરે ને એને દાતા કહેવાય, લખાય દાતાશ્રી એને દાતા કહેવાય. દાતા હોય ને ત્યાં ઓઈણી મંડાય, પછી એમાં વાવેતર કરાય અને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાંપવું ચડે, બીજાને ઉઠલાવવા હોય ને ધડામૂળ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય, દાતા એ જ વાવેતર હોય. અને જેને વાવણી કરી છે ને મારી વાત સમજાય, ડાબો હાથ ઓઈણી માથે હોય, હવે તો ઓટોમેટિક થઈ ગયું, ડાબો હાથ ઓઈણી માથે હોય, જમણા હાથમાં રાહીને ખરપીએ હોય, એ ડાબે હાથે દાણા વાવે, જમણા હાથે બરદને ખરપિયા મારે, ડાબે હાથે દાણા વાવે, જમણા હાથે ખરપિયા મારે, અને બાજરી પાકે અને ખેડૂતનો દીકરો લણવા જાય તેથી દ્રશ્ય જોઈજો, ડાબા હાથમાં ડુંડું આવશે, જમણા હાથની માલિકો મારા બાપ દાંતેડ્યું આવશે. તો જે હાથે દાણા વાવ્યા એ હાથમાં દાણા આવે, જે હાથે બળદને ખરપિયા માર્યા એ હાથમાં દાંતરડ્યું આવે. આ હાથનો હાથ નથી ભોગવવું પડતો, આટલો સનાતન સત્ય કર્મનો સિદ્ધાંત આ જગતના પટમાં તે છે. કોઈને કરવું હોય તો કે જીવડો લીધેલો જે દી શ્રવણ કુમારનો અંધોને અંધી એની નજરે તારે છે, રાજા દશરથને પુત્ર ના વિયોગે એની દેયું તો પડે છે, કરેલા કરમ ના બદલા ભોગવા પડે, દેવારે પડે રે અંતે આવીને નડે છે રે, કરેલા કરમ ના બદલા ભોગવા પડે છે, કરેલા કરમ ના અંતે ચૂકવા પડે. સતી દ્રુપદીની ધાંધુ જોખ માણી એના પુરાવા મળે છે, કૌરવ કપાળા તેથી
ने माथे जना अड़का गड़े थे करेला करम ना बदला भोगवा पड़े આદિપુર માં મોટરસાયકલ ભૂલવું પડે ને તો એક ગલી માંથી બીજી ગલી માં જાય, પ્લેન ભૂલવું પડે ને તો બીજા દેહ માં જાય, પ્લેન ભૂલવું પડે ને, મોટું ભૂલવું ન પડે, ભૂલવું પડે ને સીધું બીજા દેહમાં જાય. મોટો માણા ભૂલ કરે ને, મોટો માણા ભૂલ કરે ને સુધારતા હજારો વર્ષ વયા જાય. 5,500 વર્ષ પહેલા મહારાજા ધર્મ જુગાર રમીને વ્યા ગયા, એની માટે 5,500 વર્ષના સોમાહા ગડથોલિયા ખાઈને નીકળી ગયા. આજની ઘડી સુધી હજી આ સમાજ સુધારી હતી નથી, હજી હાથે મેઠામાં આવશે એટલે મંડલા જમાવીને બેસી જાય. આ મોટા માણાની કરેલી ભૂલ છે. લાજરે લૂંટાણી દે દી યસિન આપણે રાજસભાન માલિકો દે જુગાર મંડાણ શકુનીના બાપના હડકામાંથી બનેલા પાહા આંખના ડોરા ફરે ફરી જતા તે પાંડવોને ખબર નહોતી. આના આંખના ડોરા ફરે ને એ પાહા ફરી જતા તે બાપના હડકામાંથી બનાવ્યા હતા. કથા બહુ લાંબી છે નથી તો એ પાંડવોને ખબર નહોતી અને એક પછી વસ્તુ હરાવવા માંડી ગઈ. હીરા માણેક મોતી રત્નના ભરેલ ભંડાર, હાથી ઘોડા પાલખી ચતુરંગની સેનાઓ હથિયારો મુગટો શરીર શીખે હારી ગયા. અને છેલ્લા દાવની માલિક દ્રૌપદીને વિકા કુદરત ફરે પલું વારમાં તો મસ્તાન માનવ શું કરે, ભાવી ભૂલાવે ભાન પછી બુદ્ધિ વિચારી શું કરે અહીં તો કુદરત ફરે પલું વારમાં તેથી મસ્તાન માનવ શું કરે. અને દ્રૌપદીને હાર્યા અને છેલ્લા દાવની માલિક દ્રૌપદીને હાર્યા એ પાહા ઓડા પડ્યા અને દુશાસનને હુકમ કર્યો કે દ્રૌપદીને ઢસડી અને લઈ આવ. અને જેમ કોઈ પોટલાનો ઘા કરે એમ દ્રૌપદીનો ઘા કર્યો. દ્રૌપદી નજર અધેર કરી તો ભીષ્મ પિતા દ્રોણાચાર્ય કૃપાચાર્ય અશ્વત્થામાન કરણ વિકરણ ભૂરિશ્રવાન જયદ્રથ ને આમ નજર નાખી ત્યાં ભીમ અર્જુન સહદેવ નકુળ મહારાજા ધરમ દ્રૌપદીને એમ છે કે આવા મહારથીઓ બેઠા છે સભાની માલિક મારી લાજ નહીં જાય. અને દુશાસને ચોટલો જાલીને બેઠા કર્યા, એ ચોટલો જાલીને બેઠા કર્યા એટલે ચોટલાની ઝાપટ મારી. દુશાસન ને કીધું, દુશાસન જે હાથે મારો ચોટલો ખેંચ્યો છે એ હાથને તારા ખંભામાં મોજૂદ રહેવા ન દઉં, ખેડવાવી નાખો. અને ખડેલા હાથના લોહીના ખબુચિયાની માલિકો ચોટલો નરંગો તો પાંતાળ દેશની રાજકુમારી. દુર્યોધને જાંદ માથે બેહવાનો ઈશારો કર્યો તે કીધું, દુર્યોધન જાંદ માથે હું નહીં પણ મારા પતિ ભીમસેની ગદાને બેહાડે અને એક ગદા ભેરો જમરાજાને દ્વારે ન પુગાડી દઉં ને તો હું દ્રૌપદીની દુલારી દઉં. ભીષ્મના હામી નજર નાખીને કીધું, હે દાદા બચાય. પણ કૌરવોના રોટલા માથે નપતી હોશિયારી ભીષ્મની કાયા એખોન 60 વર્ષનો ભાભો જમી ખોતરો ઊંડી ગયો. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખ. ધૃતરાષ્ટ્ર નામો પોકાર કર્યો, હે ધૃતરાષ્ટ્ર બચાય, હું ન્યાય માંગુ છું કે મારા ધર્મ પેલા પોતાને હાર્યા મને હાર્યા અને એક વખત એ પોતાને હારી ગયો છે એની પાસે કયો અધિકાર છે મને જુગારની માલિકને મૂકવાનું, છતાં મુકાણી છે તો હું હરાયેલી ગણાવ. વિકર્ણ નામનો એક ભાઈ ઉભો થયો તો દુર્યોધનનો, દ્રૌપદીની વાત સત્ય છે. દુર્યોધને બાવડું પકડીને બેહાડી દીધો, ભીષ્મ જેવા નથી બોલતા તું શું બોલો હેઠો બે. અને દુશાસનને કીધું કે ભાઈને નિર્વસ્ત્ર કરી લ્યો. એ આગળ દ્રૌપદી પાછળ દુશાસન, જંગલની માલિકો હણકી ફરતી હોય ને વાહ સિંહ પીડ્યો હોય એમ દ્રૌપદી દુશાસન હસ્તિનાપુરની રાજસભાની ચકા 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 ચકર ચકરાવા લે. દ્રૌપદી વિચાર કર્યો, હવે આ સભામાં બચાવનારું કોઈ નથી. તે બે હાથ અધેર કરી દ્રૌપદીએ પોકાર કર્યો, કરવાર કાળા જોર વાળા દિન ભાડા યાસમે રણ દેરી પાંડવ દિન રાઘવ અબ હમા યાફડે કિન હોય રણ મે કાળ કોપેલ તોય હમા તે લડે પણ હું દિન છું તું દિન પાલક નાથ બળા શિર નમે કરવાર કાળા જોર વાળા દિન ભાડા આ સમે છતાં કૃષ્ણ દેખાણા નહીં એટલે દ્રૌપદી નીચા નીન ડાળીને એટલું કીધું તું મને ખબર છે તું નું આય.
આ તો તું આવતો ને તેમ કે તો દ્રૌપદી મારી એક અંક સુભદ્રા છે એક અંક તું છો તારામાં સુભદ્રામાં મને જરાય ફેર નથી મારી એક અંક સુભદ્રા એક અંક તું છો તારામાં સુભદ્રામાં ફેર નથી જઈ મારા દોગુ કામ પડે ને તે મને કહી દે અને તેથી કૃષ્ણ હું હૈયામાં ભૂલાતી હતી મારો થપન કોટી યાદવ નો ધણી મારો ભાઈ જ છે મારા મન સુભદ્રામાં જરાય અંતર રાખતો નથી પણ આજ મને એમ લાગે છે કે મહારાજા ધરમ જુગાર રમવા બેઠા અને મને હારી ગયા મારી આ પરિસ્થિતિ થઈ એને બદલે એકલો અર્જુન જુગાર રમવા બેઠો હોત ને તારી હગી બેન સુભદ્રાને હારી ગયો હોત અને સુભદ્રાનો ચોટલો પકડીને જો દુશાસન અહીંથી લેવ્યો હોત સગી બેનડી સુભદ્રા કે રોયામાં સભામાં જોટલો જોટાતો તવેરીના ઘરની માથે એ આદુ આવવા તુકાળો મટીને થાત રાતો જાદવ રાય તારે મારે સેનો નાતો હું પાંચાળી અને તું વ્રજવાસી આપણી જુદી જુદી જાય તો દુઃખ લગાડ્યું દ્રૌપદી દુઃખ લગાડ્યું બાપ તારે હું ક્યાં સુભદ્રા છું હું સુભદ્રા થોડી છું અને અહીં બરોબર દુશાસન ને હાડી ના છેડા ની માથે હાથ મૂકવો ઝાટકો માર્યો ખડખડીએ બ્રહ્મન ચીરી ખેંચત રસા પણ રગતી હતી તેથી ધરતી પણ એમ કહેતી હતી પાપિયા મૂકી દે ખડખડીએ બ્રહ્મન ચીરી ખેંચત રસા પણ રગતી હતી મરદાદ મેલી મૂરખે પણ છાજતી આદરી હતી ને હે નાચ સુણતા દાહ દોડ્યો દ્વારિકામાં લુખમણીના ખોળામાં પગ રહી ગયા હતા અને ખટાક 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 હિંડોળો હાલતો હતો હોનાના હિંડોળામાં એ બરોબર લુખમણીના ખોળામાં પગ રહી ગયા હતા અને હિંડોળો હાલતો હતો અને એમાં કાને અવાજ આવ્યો કે કનૈયા રખી લે હું લાજ અને ઠેકડો માર્યો લુખમણી આડા ફરીને કીધું પણ પ્રભુ ઉચિંતાના કેમણા કે કૃષ્ણાને વિપત્તિ પડી દ્રૌપદીનું એક નામ કૃષ્ણ હતું અને શ્યામ હતા દ્રૌપદી કૃષ્ણ એને કૃષ્ણ જ કહેતા કેવા ગયા કૃષ્ણને વિપત્તિ પડી છે પણ કરો દ્વારકામાં બોલાણો સ આકાશમાં ગુંજો અને હણા બોલ્યા ને ત્યાં હસ્તિનાપુરની રાજસભાની માલિકો ચીર પૂરતા હતા આજનું દ્વારકા આજનું દિલ્હી હસ્તિનાપુર આ પલો કાપતા એટલી જ વાર લાગી હતી જેટલી કૃષ્ણ બોલતા વાર લાગ્યા કરો અહીં બોલાણો સ આકાશમાં ગુંજો અને હણા બોલ્યા ને તે હસ્તિનાપુરની રાજસભાની માલિકો એ ઉભા ઉભા ચીર પૂરતા હતા કે અવળો પલો કાપ્યો દુનિયાને ખબર ન પડી આવડો પલો કાપ્યો દુનિયાને ખબર ન પડી કે ના દુનિયાને ખબર ન પડી કે કેમ દુનિયાને ખ્યાલ ન આવ્યો કે કેમ કે ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા વાદળાનો કલર એ શ્યામ હતો અને કૃષ્ણનો કલર એ શ્યામ હતો અરે જગતને ખબર નહોતી પડી વાદળું જાય કે કૃષ્ણ જાય ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા 999 ચીરનાથે પ્રેમથી ને પુરિયા એક પછી એક 999 ખાડી હસ્તિનાપુરની રાજસભાની માલિકો નીકળી તે સભા વસ્તુ એક જ હોતી હતી કે નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે આ નારી હિ કે સારી હે કે સારી હિ કે નારી હે નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે આ હાડલામાં બાઈ છે કે બાઈમાં હાડલો છે નારી હિ કે સારી હે કે સારી હિ કે નારી હે આખે આખે હાડલાની જ બાઈ છે કે આખે આખો હાડલો જ બાઈનો છે ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા 999 ચેરી નાથે પ્રેમથી ને પુરિયા તા દોબડા કેલી હળખ કેલી કે નાથ બેલી છો તમે એ બેલી નાથની ઉપર અસીમ કૃપા જેને ઉતરેલી અસીમ વિશ્વાસ એવા ધના ભગતે આ મૂઠ માંડી વણી માથે રેતી ની નાથ બેલી છો તમે બાપ હતું એ તો દાન કરી દીધું રેતી વાવું શું એ ઢોળ રેતી આખા ગામે મકાઈ વાવી જુવાર વાવી બાજરા વાવ્યા અને ધના ભગતે પોતાના આખા ખેતરની માલિકો રેતી વાવી ધૂળી વાવી અને સાહેબ બનેલી સત્ય હકીકત છે ભાદરવો મહિનો આવ્યો તેથી આખા ગામની સીમની માલિકો જુવારી બાજરા ને મકાઈ લેરાણી હતી એવા ને એવા જુવારી ને બાજરો તેથી ધના ભગત ના ખેતરમાં ઉગી ગયો તો ધોલકો ધાન ધનાકો પીયો તો કીત મુરાદ પે જૂઠ જનાયો પણ હું નાથી અનાથ અનાથ રહ્યો તો તું કેસે અનાથ કો નાથ કહાયો ધોળીનું ધાન કરી અને દેવાવાળો અખિલ બ્રહ્માંડ નો માલિક છે પણ વિશ્વાસ હોય માટે હો જા સત્સંગી